નમસ્તે, કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? મારું નામ છે રાહુલ અને સ્વાગત છે તમારું આપણી આ ચેનલ રાહુલવાળા વ્લોગ્સમાં. આજે આપણે જવાના છે સમગ્ર ગુજરાતમાં પ્રખ્યાત એવા જમજી ધોધની મુલાકાતે. જમજીરનો ધોધ એ ગીર સોમનાથના જામવાડા ગીરની પાસે આવેલી શિંગોડા નદીમાં આવેલો છે. જમજીરના ધોધ જવા માટે જૂનાગઢ તાલાળા થઈને જો તમે જાઓ છો તો 97 થી 98 કિલોમીટર જેવું અંતર લાગે છે. જ્યારે તમે સાસણ તાલાળા થઈને જાઓ તો 45 થી 47 કિલોમીટર જેવું અંતર તમારે કાપવું પડે છે. જો તમે સોમનાથ કોડીનાર થઈને જતા હોય તો 65 કિલોમીટર જેવું અંતર થાય છે. જમજીરનો ધોધ એ પોતાના અદ્ભુત કુદરતી સૌંદર્યના કારણે સમગ્ર ગુજરાતમાં પ્રખ્યાત છે. આ કુદરતી સૌંદર્યનું જો તમારે માણવું હોય તો જમજીરના ધોધની મુલાકાત ચોમાસામાં એકવાર જરૂર લેજો. તો મારી યુટ્યુબ ફેમિલી આ વિડીયોના અંત સુધી જરૂર જોજો. જો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક એન્ડ શેર કરી આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને જરૂર જણાવો. ચાલો જોઈએ તો કુદરતી સૌંદર્યથી ભરપૂર એવા જમજીર ધોધને.